નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે ચાલુ કરી રહ્યા છીએ જ્ઞાનકુંજ એકેડમીના માધ્યમથી ભૌતિક વિજ્ઞાન. ભૌતિક વિજ્ઞાન આપણે શરૂ કરીએ એ પહેલાં આપણે ગણિતના અમુક ટોપિક જે પહેલાં જોવા જોઈએ, તો એ ટોપિકની આપણે અહીંયા શરૂઆત કરીએ છીએ. લગભગ 5-10 લેક્ચરની અંદર આપણે બેઝિક ગણિત છે જોશું અને ત્યાર પછી ફિઝિક્સ 1 by 1 ચેપ્ટર ચાલુ કરી દઈશું. તો ધ્યાનથી બધા પહેલો ટોપિક છે જોશું. ટોપિક છે એની આખી સિરીઝ બનશે અને એ સિરીઝનું નામ રાખશું આપણે ભૌતિક વિજ્ઞાન શરૂ કરતાં પહેલાંનું ગણિત. હવે ઘણા નીટની અંદર પ્રશ્નો પૂછાય છે, તો એની અંદર આ જે થિયરી છે, આ જે ટોપિક છે એ ખૂબ જ મહત્ત્વના બને છે, કારણ કે બાયોલોજી ગ્રુપ બી ગ્રુપ રાખનાર વિદ્યાર્થીઓ છે એને મેથેમેટિક્સ ગણિત વિષય છે એ આવતો નથી, અને ગણિત વિષય નથી આવતો એટલે આ ટોપિક એને વિસ્તૃત સ્વરૂપે ભણવાના નથી આવતા. મેથ્સનો જેણે ગ્રુપ રાખ્યું છે એ ગ્રુપ જેણે રાખ્યું છે એ વિદ્યાર્થીઓને તો આવશે જ, પણ જેણે બી ગ્રુપ રાખ્યું છે એ વિદ્યાર્થીઓને ગણિત જે ભૌતિક વિજ્ઞાનની અંદર ઉપયોગી છે એ નથી ભણવાનું આવતું, એટલું બધું વિસ્તૃત સ્વરૂપે નથી આવતું. તો એ લોકો માટે આ બેઝિક જે ટોપિક છે એ આપણે ભણવાના છે. તો અંશ અને રેડિયન વચ્ચેનો આપણે આજે સંબંધ જોવાના છે. અંશ, હવે અંશ શબ્દ આવે એટલે આપણી પાસે બે મહત્વની વાત આવે. એક તો અંશ સેલ્સિયસ એટલે કે તાપમાનની વાત આવે, પણ આપણે અહીંયા એ વાત નથી કરવાની, અહીંયા આપણે ખૂણાની વાત કરવાની છે. તો અંશ છે એનો રેડિયનમાં કેવી રીતે ફેરફાર થાય, અંશનું રેડિયનમાં કેવી રીતે ફેરફાર થાય એ આપણે આજે જોવાનું છે. અને એના માટે પાઈ બહુ મહત્વનું સંખ્યા બની જાય છે. પાઈ એક પ્રકારની સંખ્યા છે, તમને બધાને ખબર છે કે પાઈ છે અસમય સંખ્યા છે. ધોરણ 10ની અંદર આપણે ભણી ગયા સમય સંખ્યાને અસમય સંખ્યાની અંદર. તો પાઈ છે એની શોધ કોણે કરી હતી? તો કે આપણને બધાને ખબર છે કે આપણા ભારતીય જ ગણિતજ્ઞ છે આર્યભટ્ટ. આર્યભટ્ટે પાઈની શોધ કરી હતી. તો ખરેખર પાઈની શોધ કેવી રીતે થઈ એની આપણે વાત કરીએ. તો પાઈની શોધ જેણે કરી, જે વ્યક્તિએ કરી, એણે શું કર્યું હશે? તો કે એક દોરી લીધી હશે, આ દોરીના એક છેડે ખીલી રાખી અને એક સમતલ સપાટી ઉપર એ ખીલીને મારી હશે, એટલે કે એ ખીલીને અહીંયા બેસાડી દીધી છે. હવે એ દોરી છે એના બીજા છેડે એક શું કર્યું હશે? તો કે એક પેન જેવું કંઈક બાંધ્યું હશે અને આ જે દોરી છે એને એકદમ કડક રહે, બરાબર, ઢીલી ન પડે એવી રીતે શું કર્યું છે? ફેરવી. હવે એવી રીતે ફેરવી કે જેથી કરીને એ દોરી છે એક સરસ મજાનું વર્તુળ રચે. હવે આ વર્તુળ રચશે ત્યારે એ વર્તુળનું માપ કેટલું છે? તો કે હવે આપણે જાણીએ છીએ કે એ વર્તુળનું જે માપ છે એ છે 2πr. હવે અહીંયા r શું છે? તો કે એ દોરીની લંબાઈ છે, જેને આપણે અત્યારે શું કહીએ છીએ? ત્રિજ્યા કહીએ છીએ. શું કહીએ છીએ? ત્રિજ્યા. તો બન્યું એવું ત્યારે પાઈની શોધ તો થઈ નહોતી. તો હવે આ વ્યક્તિએ શું કર્યું? તો કે આ વ્યક્તિએ બીજી એક દોરી લઈ અને આ જે સર્કલ બન્યું હતું, આ જે વર્તુળ બન્યું હતું એના ઉપર મૂકી અને માપ લીધું. એ માપ જે આવ્યું એને આ દોરીની બમણી લંબાઈ વડે શું કરી નાખ્યું? ભાંગી નાખ્યું. અને જેથી કરીને એને કંઈક કિંમત મળી 3.145 અપ ટુ લાંબી. અહીંયા જે પાછળ જે અંકો આવે છે એ અંકો રિપીટ થતા નથી. હવે રિપીટ ન થાય એટલે માટે આપણે તરત કહી દઈએ કે એ અસમય સંખ્યા છે. તો અસમય સંખ્યા મળી. ફરી એણે શું કર્યું? તો કે એક થોડી એનાથી વધારે લંબાઈની દોરી લીધી અને ફરી વખત એણે એક સર્કલ બનાવ્યું. એ સર્કલનું માપ લીધું અને એની બમણી લંબાઈ એટલે કે દોરીની જે લંબાઈ છે એના બમણા વડે એને ભાગ્યું, તો પણ એની પાસે જવાબ આવ્યો 3.145. તો આ એક સંખ્યા એવી મળવા માંડી કે જેના કારણે આ જે દોરી છે એના વડે જે વર્તુળ બને છે એ વર્તુળ માટે ગમે તે વર્તુળ લ્યો
તો એ દોરીની લંબાઈના બમણા વડે એને ભાગવામાં આવતું હતું તો એનો જવાબ 3.145 એમાં આવતો હતો. તો આપણા જે આર્યભટ્ટ છે એણે શું કરી નાખ્યું તો કે એને એક નામ આપી દીધું અને ઈ જ છે પાઈ. પાઈની આમ 1 લાખ સુધી પોઈન્ટ પછી કેટલા 1 લાખ, એકની પાછળ 5 શૂન્ય લાગે એટલા આંકડાઓ આપણા જ ગણિત શાસ્ત્રી એટલે કે શ્રીનિવાસ રામાનુજને મેળવ્યા હતા. તો પાઈની એમ અનંત આમ જોવા જઈએ તો સતત એમને ચાલ્યા જ કરે છે અને કે રિપીટ પણ એવી રીતે થતી નથી. કોઈ સંખ્યા આપણને ખબર છે કે 1 4 5 ફરી પાછા 1 4 5 1 4 5 આવી ગયા તો આપણે શું કહીએ છીએ કે સંખ્યા હવે રિપીટ થવા માંડી, પણ એવી રિપીટ નથી થતી, અસ્તવ્યસ્ત રીતે આગળ વધ્યા કરે છે. એટલા માટે પાઈને શું કહી દીધું અસમય સંખ્યા. હવે મૂળ વાત આપણે જે કરીએ છીએ એ વાત આપણે કરવાની છે અંશ અને રેડિયનની. તો અંશ અને રેડિયનમાં શું ફેરફાર થાય છે તો કે હવે તમે જુઓ આ એક સર્કલ છે, આ એક વર્તુળ છે. આ વર્તુળ તમે આખું ફરો તો તમે 360 ડિગ્રી ફર્યા કહેવાય. બીજું હું જો એક સરસ મજાનું આમ વર્તુળ ફરું તો હું 360 ડિગ્રી ફેરવ કહેવાય. પૃથ્વીની વાત કરીએ આપણે તો પૃથ્વી છે પોતાના ધરી કાલ્પનિક ધરીની ફરતે એક ચક્કર પૂરું કરે એટલે કે ફરી વખત સૂર્ય ઉગી જાય, સૂર્ય ઉગ્યો હોય એ જ સમયથી ફરી વખત સૂર્ય ઉગી જાય ત્યાં સુધીમાં એક સર્કલ એક જે આમ રાઉન્ડ પૂરું કરે તો એ સમયે એ પણ 360 ડિગ્રી ફરી ગયે છે એમ કહેવાય. તો એ 360 ડિગ્રી એટલે કે 360 અંશ જે આમ ફરે છે એને હવે આપણે કેમાં ફેરવવા છે રેડિયનની અંદર. તો રેડિયનની અંદર ફેરવવા માટે આપણે શું કરશું તો કે આપણને બધાને ખબર છે કે અહીંયા જો આપણી પાસે વર્તુળનું પરિઘ 2πr જે છે એમાં આ 2π છે ને એ રેડિયન છે એનું માપ છે. હવે 2π શું છે તમને કહું તો કે 2π જે છે ને એ 360 અંશ તમે જે ફર્યા છો એ છે. તો 360 અંશ તમે જે ફર્યા છો એ છે એટલે કે 360 અંશ બરાબર 2π છે. હવે 360 અંશ બરાબર 2π હોય તો એક અંશ બરાબર કેટલા પ્રશ્ન એવો થાય તો તમે શું કરશો 1 ગુણ્યા 2π અને એને તમે કેટલા વડે ભાંગી નાખશો 360 વડે. તો ચાલો આપણે ભાંગીએ 2π ના છેદમાં 360 તો 18 દુ 36 ફરી પાછળ 0 એનો મતલબ મેળવો પાઈ ના છેદમાં 180. તો એક અંશ બરાબર તમને કેટલા મળે છે પાઈ ના છેદમાં 180 રેડિયન જેટલું માપ મળે છે. તો આ અંશનું આ રેડિયનમાં ફેરવું કહેવાય. અંશનું કેમાં ફેરવું કહેવાય રેડિયનની અંદર. હવે અંશ અને રેડિયન એની અંદર મિનિટ અને સેકન્ડનો પણ કોન્સેપ્ટ આવે છે. અંશથી નાનું મિનિટ અને મિનિટથી નાનું સેકન્ડ. જેમ ઘડિયાળની અંદર 1 કલાક એટલે 60 મિનિટ થાય, 1 કલાક એટલે 3600 સેકન્ડ થાય, એમ અંશમાં પણ 1 અંશ એટલે 60 મિનિટ થાય. 60 મિનિટને દર્શાવવાનું કઈ રીતે 60ની ઉપર એક ડેશ કરવાનું એટલે એને વંચાય 60 મિનિટ. હવે બીજું 3600 સેકન્ડ બરાબર. તો 1 અંશ એટલે 60 મિનિટ અને 3600 સેકન્ડ. વાંચવા માટે યાદ રાખવાનું 1 ડેશ હોય તો મિનિટ અને 2 ડેશ હોય તો સેકન્ડ. હવે આપણા જાણીતા જે ખૂણાઓ છે એ ખૂણાઓ માટે અંશનું આપણે રેડિયનમાં ફેરવી નાખીએ કારણ કે સૌથી વધારે તમને ફિઝિક્સની અંદર આ ખૂણાઓ જોવા મળશે અને આ ખૂણાઓ છે એનું રેડિયન વાળું સ્વરૂપ આપ્યું હશે. દાખલા તરીકે 1 અંશ બરાબર આપણે મેળવ્યું કે પાઈના છેદમાં 180. તો આપણે અહીં લખી નાખીએ પાઈના છેદમાં 180. હવે તમને એમ થાય સર અમે તો પાઈ નથી લખવું, અમને એમ થાય છે કે 3.14ની કિંમત મૂકીને ભાગાકાર કર્યું.
તો 3.14 મૂકીને તમે જ્યારે ભાગાકાર કરશો એ સમયે તમને 0.0174 એવો કંઈક જવાબ આવશે. આગળ હેલો જશે, પણ આપણે એને સામાન્ય રીતે લખવું હોય તો એવું લખી શકીએ 0.0. હવે પોઈન્ટ પછી 3 આંકડા જોઈએ અને એમાંથી ખાલી 2 જ રાખવા છે, તો આ એક 7 છે 5 કરતાં મોટો છે એટલે કે આમાં ઉમેરી દે એટલે કે 2. એપ્રોક્સિમેટ તમે જોવા જાઓ તો પાઈના છેદમાં 180 એની કિંમત આવે છે 0.02. 30 અંશ તો મૂકી દો, કાંઈ નથી કરવાનું. 30 અંશ બરાબર 30 ગુણ્યા પાઈના છેદમાં 180. 0 0 કેન્સલ, 6 તેરી 18 એટલે કે પાઈના છેદમાં 6. તો 30 અંશ બરાબર શું મળી જાય છે? પાઈના છેદમાં 6. 37 અંશ તો હવે 37 જોઈ જાય એટલે આપણને ખબર પડે કે 37 છે એ અવિભાજ્ય સંખ્યા છે, એનો ભાગાકાર નહીં થઈ શકે. સીધું મૂકી દો 37 પાઈ એના છેદમાં 180. 45 તો 45 ને ફેરવવા માટે શું કરશું? 45 ગુણ્યા પાઈના છેદમાં 180. તો પાઈના છેદમાં 180 છે તો 45 ચોક એટલે કે પાઈના છેદમાં શું આવ્યા? 4. એવી જ રીતે જોવા જાઓ 53, તો 53 માં પણ શું છે? ભાગી નહીં શકીએ આપણે, એટલે 53 પાઈના છેદમાં 180. 60 અંશ વખતે શું થઈ જશે? 60 ભાંગી 180 કરશો તો 6 તેરી 18 એટલે કે પાઈના છેદમાં 3 આવશે. અને 90 અંશ માટે તો કે 9 દૂ 18 થાય એટલે કે પાઈના છેદમાં શું આવશે? 2. તો 1 અંશ એટલે પાઈના છેદમાં 180 રેડિયન. 30 અંશ એટલે પાઈના છેદમાં 6 રેડિયન. 37 એટલે 37 પાઈના છેદમાં 180 રેડિયન. 45 અંશ એટલે પાઈના છેદમાં 4 રેડિયન. 53 અંશ એટલે 53 પાઈના છેદમાં 180 રેડિયન. 60 અંશ એટલે પાઈના છેદમાં 3 રેડિયન. 90 અંશ બરાબર પાઈના છેદમાં 2 રેડિયન. સામાન્ય રીતે હું વાંચું તો એવું વાંચીશ π/180, π/6, એ જ રીતે અહીં π/4, π/3, π/2. એનો મતલબ તમારે સમજી લેવાનો કે પાઈના છેદમાં 2. હવે વાત કરીએ કે અંશમાંથી રેડિયનમાં, રેડિયનમાંથી અંશમાં ફેરવવો હોય તો શું કરવું? તો જ્યારે અંશમાંથી રેડિયનમાં ફેરવો એવું કે ત્યારે તમારે કોઈ પણ સંખ્યા આપી હોય એટલે કે કેટલા પણ અંશ આપ્યા હોય એને ગુણ્યા પાઈના છેદમાં 180 કરી નાખવાના. દાખલા તરીકે અહીંયા x અંશ આપ્યું તો x ગુણ્યા પાઈના છેદમાં 180 એટલે તમારો જે જવાબ આવે એ શેમાં છે? રેડિયનમાં છે. ત્યાર પછી રેડિયનમાંથી અંશમાં તો રેડિયનમાંથી અંશમાં ફેરવવું હોય ત્યારે શું કરવું? તો કે ત્યારે તમારી પાસે જે પણ રેડિયન આપ્યા હોય એને 180 ના છેદમાં પાઈ વડે ગુણવાનું. ઊંધું પાઈના છેદમાં 180, અહીંયા 180 ના છેદમાં પાઈ. તો 180 ના છેદમાં પાઈ વડે તમે ગુણશો અને જે જવાબ આવશે એ કેમાં હશે? અંશમાં હશે. અહીંયા જે જવાબ આવશે એ કેમાં હશે? રેડિયનમાં હશે. તો મિત્રો તમને આટલી માહિતી ખબર પડી ગઈ છે. આગળ આપણે ટ્રિગોનોમેટ્રી માટે આ બધા જ જે પાય અને રેડિયનના માપ છે એને ખૂણાઓ મેળવીએ. બરાબર, ખૂણા જે મેળવવાના છે એ આગળ આપણે મેળવશું. અને ખૂણાઓ માટે કોઈ પણ ત્રિકોણમિતિ વિધેય sin થીટા, cos થીટા, tan થીટા, sec થીટા, cosec થીટા, cot થીટા આ બધાના આપણે મૂલ્યો પણ મેળવશું. એ નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે જોશું. તો આજના કોન્સેપ્ટની અંદર તમારે ખાલી આટલું જ યાદ રાખવાનું છે કે અંશમાંથી રેડિયનમાં ફેરવવા માટે પાઈના છેદમાં 180 વડે ગુણો અને રેડિયનમાંથી અંશમાં ફેરવવા માટે 180 ના છેદમાં પાઈ વડે ગુણો. બસ આટલું યાદ રાખજો. બાકીનો આગળનો કોન્સેપ્ટ છે એ તમારું બેઝિક ક્લિયર થાય એટલા માટે મેં તમને શીખવાડ્યો હતો. તો અહીંયા આપણે વિડીયોને અંત તરફ લઈ જઈએ.